સૌ મિત્રોને નમસ્કાર. વધુ એક આપની સમક્ષ ટેકનિકલ વિડીયો લઈને આવી રહ્યો છું, તેનો ખૂબ આનંદ છે. આજે મિત્રો, આ વિડીયોની અંદર આપણે એનસીઆરટી દિલ્હી દ્વારા ગુજરાત રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓ, ઉચ્ચ પ્રાથમિક શાળાઓ 6-8 ધોરણ માટેની, પછી ધોરણ 9 માંડીને 12 ધોરણ સુધી જેમાં સરકારી છે, ગ્રાન્ટેડ છે, એવી શાળાઓની અંદર એનસીઆરટી દ્વારા એક વિજ્ઞાન કીટ આપવામાં આવેલી છે. તેમાં એક ઇન્સ્ટ્રુમેન્ટ જે મલ્ટીમીટર કહેવાય છે. આજે હું તમારી સમક્ષ મલ્ટીમીટરનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે આ વિડીયોની અંદર હું તમને શીખવાડીશ. મિત્રો, આ મલ્ટીમીટરની મદદથી ઇલેક્ટ્રિકની તમામ વસ્તુઓ છે એને મેજર કરી શકાય છે. માર્કેટમાં આવા ઘણા પ્રકારના મલ્ટીમીટર મળે છે, પરંતુ લગભગ આપણી શાળાઓની અંદર આ પ્રકારના એનસીઆરટી દ્વારા મલ્ટીમીટર આપવામાં આવ્યા છે. તેની મદદથી ઇલેક્ટ્રિકના લગભગ મોસ્ટ ઓફ તમામ કમ્પોનન્ટ આના દ્વારા મેજર કરી શકાય છે, તે આ વિડીયોની અંદર આપણે નિહાળીશું. મિત્રો, તમારી સમક્ષ તમે જોઈ રહ્યા છો આ મલ્ટીમીટર છે. એની અંદર આટલા બધા કમ્પોનન્ટ આપેલા છે. આ બધા જ કમ્પોનન્ટ કઈ રીતે કામ કરે છે તે આપણે આ વિડીયોમાં જોશું. હું તમને તમામ જે સિગમેન્ટ છે એના પ્રેક્ટિકલ દ્વારા તમને હું શીખવાડીશ. ઓકે, ચાલો મિત્રો, હવે આપણે વારાફરતી મલ્ટીમીટરના આટલા સિગમેન્ટ છે એને આપણે ચેક કરીએ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ વી પેલું આપણે લઈએ, વી આપેલું છે, પછી અહીંયા આડો લીટો છે, અને પછી આ રીતે 3 ટપકા છે. એટલે એ સૂચવે છે ડીસી વોલ્ટેજ. તો અહીંયા આપણે વી છે, અહીંયા મલ્ટીમીટરમાં તમને બતાવું છું, આ જે છે આ ભાગ એ ડીસી છે. અહીંયા આપણે લખીશું ડીસી ડાયરેક્ટ કરંટ. અહીંયા રેડમાં આપેલું છે 1000 વોલ્ટ, પછી 200 વોલ્ટ, 20 વોલ્ટ, 2000 મિલી વોલ્ટ અને 200 મિલી વોલ્ટ. ત્યાં સુધીનું દરેક જે સિગમેન્ટ છે એ ડીસી પાવર માપી શકે છે. એની સામે બાજુ જોઈએ તો બીજું જે છે એ આપણે સંજ્ઞા આપી છે આ ટાઈપની, તો એ પણ વોલ્ટેજ છે, બરાબર. તો એ વોલ્ટેજ છે એસી વોલ્ટેજ. તો એ આપણે દરેક ઘરની અંદર જે આવે છે એ આ ભાગ જે છે એ એસી વોલ્ટેજ માટેનો છે. એમાં બે આપેલા છે, 0.750 વોલ્ટ અને 200 વોલ્ટ. તો એ પણ આપણે ચેક કરીશું. ત્યારબાદ નીચેનું જે સિગમેન્ટ છે એ ગ્રીન કલરમાં અહીંથી માંડીને અહીંયા સુધીનું છે, અને એ જે છે એ ઓહમ છે, જ્યાં નિશાની પણ આપેલી છે અહીંયા તમે જોઈ શકો છો. એના પછીનું જે સિગમેન્ટ છે એ ઓહમ છે. તો એની મદદથી આપણે રજિસ્ટર જે છે, કેપેસિટર વગેરે એનું માપન કરી શકીએ છીએ. એમાં 2000 કે, 200 કે, 20 કે, 2000 અને 200 મિલી. ત્યારબાદ એના પછીનું જોઈએ તો અહીંયા આવી નિશાની આપેલી છે મિત્રો, પછી લીટો અને પછી આડો લીટો. તો આ સૂચવે છે, અહીંયા આપેલું છે, તો એ જે છે એ કન્ટિન્યુટી સૂચવે છે, સળંગ, બરાબર. અને એની બાજુમાં ટપકું, પછી આ રીતનું સિગ્નલ. તો આ જે છે એ બજર છે, બરાબર. હવે આ જે સિગમેન્ટનો ઉપયોગ આપણે કોઈ પણ લાંબો વાયર હોય તો એને ચેક કરવા માટે, બરાબર, એ ઓકે છે કે કેમ, ઇલેક્ટ્રોનિક આઇટમ જે છે એ ચાલુ છે કે બંધ, એના માટે ચેક કરવા માટેનું એ સિગમેન્ટ વપરાય છે. ત્યારબાદ આ બાજુ આવીએ તો અહીંયા એમ્પિયર બતાવે છે, એ લખેલું છે, બરાબર, એમ્પિયર. તો અહીંયા 2000 એમ્પિયર, 20 એમ્પિયર અને 200 મિલી એમ્પિયર. આ બાજુનું પેલું આપણે ચેક કરીએ ડીસી વોલ્ટેજ કઈ કઈ વસ્તુઓ માપી શકાય તે.
તો આપણે પહેલાં સ્ટાર્ટ કરીએ આપણા ઘરમાં વપરાતા પેન્સિલ છે તો એ કેટલા વોલ્ટના હોય છે તો કે 1.5 બરાબર તો 20 ઉપર ગોઠવવાનું બીજું એ ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક જે છે વસ્તુ એક અંદાજિત આપને ખબર હોય કે ભાઈ આટલા વોલ્ટ છે જો 25 વોલ્ટ હોય તો અહીંયા એ માપી શકે નહીં 20 યા 20થી નીચે એ માપી શકે છે એટલે આપણે પહેલું સ્ટાર્ટ કરીએ છીએ અને પેન્સિલ સેલમાં કેટલા વોલ્ટેજ રહેલા છે તે આપણે મલ્ટીમીટર દ્વારા માપીએ હવે મલ્ટીમીટરમાં જે કેબલ છે પ્લસ અને માઇનસ તે કઈ રીતે ગોઠવવા તો અહીંયા વી આપેલું છે ઓહમ આપેલું છે મિલી એમ્પિયર આપેલું છે તો આ જે રેડ કેબલ છે એ પ્લસ છે એને અહીંયા ગોઠવવાનું છે અને જે નેગેટિવ છે ન્યુટ્રલ એને કોમમાં નાખવાનું છે ટૂંકમાં એમાં કનેક્ટ કરવાનું છે તો બંને આપણે કનેક્ટ કરી દીધા હવે આપણે ચેક કરવાનું છે તો રેડ કલર જે છે એ પોઝિટિવ છે અને આ નેગેટિવ છે તો હવે સેલમાં કેટલા વોલ્ટેજ રહેલા છે તે આપણે ચેક કરીએ હવે ઉપરનો ભાગ આપણે ખબર છે કે અહીંયા સેલમાં પ્લસ લખેલું હોય છે અને નીચે માઇનસ તો પ્લસ સાથે પ્લસ અને માઇનસ સાથે માઇનસ બરાબર તો અહીંયા રાખી અને આપણે ચેક કરીએ કે આમાં કેટલા વોલ્ટેજ છે તો તમે મિત્રો જોઈ શકો છો કે આ જે છે ગોદરેજ જીપી એમાં અત્યારે 1.53 વોલ્ટેજ રહેલા છે ત્યારબાદ મારી પાસે જૂના મોબાઈલની બેટરી છે બરાબર તો એ ચેક કરીએ તો અહીંયા જો આપણે ખ્યાલ ન હોય આમાં ખ્યાલ પણ નથી આવતો મિત્રો કે કઈ બાજુ પ્લસ છે ને કઈ બાજુ માઇનસ પણ અહીંયા મેં નિશાની કરી છે પ્લસ અને માઇનસ કદાચ એવું હોય કે ધારો કે આપણે ઉલટું ચેક કરીએ હું આ બાજુ પ્લસ રાખું છું અને આ બાજુ માઇનસ રાખું છું એટલે મલ્ટીમીટરમાં તમને મિત્રો આગળ માઇનસ બતાવશે જો દેખાય છે તમારી સામે માઇનસ 3 પોઈન્ટ એને બદલે આપણે શું કરવાનું છે ઉલટાવવાનું છે એટલે માઇનસની નિશાની નીકળી જશે અને પછી આપણે એને કનેક્ટ કરવાનું છે તો આ જે મોબાઈલની બેટરી છે તે 3.87 વોલ્ટેજ બતાવે છે બીજી બેટરી લઈએ મોટોરોલાની બેટરી તેમાં પણ પોઈન્ટ આપેલા છે તેને પણ આપણે ચેક કરી શકીએ બરાબર તો અહીંયા આપણે જોઈએ બરાબર તો મેં 0 બતાવે છે બીજા પોઈન્ટમાં બતાવીએ એમાં પણ 0 છે એના પછીનામાં પોઈન્ટમાં પણ 0 છે બરાબર અહીંયા આપણે પ્લસ માઇનસ જે છે એ અહીંયા બતાવેલું છે મિત્રો અહીંયા પ્લસ છે આ બાજુ માઇનસ છે એટલે ફરી વખત ચેક કરીએ પ્લસ માઇનસ કેટલા બતાવે છે 0 બીજામાં પણ 0 ત્રીજામાં પણ 0 એટલે એનો મિનિંગ એ થયો કે આ બેટરી ફેલ છે આમ તો 4-5 વર્ષ થયા આ બેટરી એમને પડેલી છે એટલે તમને ખ્યાલ આવી ગયો કે આ મોબાઈલની બેટરીમાં 0 વોલ્ટેજ છે આ મારી પાસે એક્ટિવાની બેટરી છે તો અહીંયા લખેલું છે પ્લસ આ બાજુ માઇનસ છે તો એને આપણે ચેક કરીએ 12 વોલ્ટની બેટરી છે એમાં કેટલા વોલ્ટેજ રહેલા છે તો તમે જોઈ શકો છો 10.72 વોલ્ટેજ છે ત્યારબાદ હજી એક આપણે ચેક કરીએ વોલ્ટેજ માટે ફોર એક્ઝામ્પલ આ એક મારી પાસે નાની એવી ટોર્ચ છે તો તમને ખ્યાલ હશે કે આ ટોર્ચમાં નાનો એવો સેલ હોય છે હવે આપણે નાનો એવો સેલ જે ખાસ કરીને ઘડિયાળમાં વપરાય છે એવી નાની ટોર્ચમાં વપરાય છે તો તેને ચેક કરીએ બરાબર નીચેનો આપણે રાખીએ અને ઉપર રાખીએ તો તમે જોઈ શકો છો કે આ બટન સેલ છે એમાં 1.45 વોલ્ટેજ રહેલા છે હવે મિત્રો આપણે આ બાજુનું લઈએ તો એ છે આ પ્રકારની નિશાની લી પછી આ ટાઈપની જેને આપણે વોલ્ટેજ પણ કયો વોલ્ટેજ તો કે એસી વોલ્ટેજ હવે ઘરમાં આપણે બોર્ડ હોય છે તો એમાં 1 પોઈન્ટ અહીંયા હોય છે બીજા 2 અહીંયા હોય છે બરાબર તો અહીંયા તમે જોઈ શકો છો ડબલ હોય છે તો એમાં 2 પિન પણ નાખી શકાય બરાબર તો અહીંયા પણ
તમારી સમક્ષ બતાવું છું. તો તમે જોઈ શકો છો, ઉપર જે છે એ અર્થિંગ માટેનો છે. એક બાજુ જે છે એ પોઝિટિવ, બીજી બાજુ નેગેટિવ હોય છે. તો અહીંયા આપણે ચેક કરવું હોય તો ટેસ્ટરની મદદથી આપણે ચેક કરી શકીએ, બરાબર. અહીંયા આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો તમે જોઈ શકો છો ટેસ્ટરમાં લાઈટ થાય છે, બરાબર. આ બાજુ લાઈટ થશે નહીં, અહીંયા પણ નહીં થાય, બરાબર. તો અહીંયા તમને પોઝિટિવ જોવા મળે છે. અને ખાસ મિત્રો, આ ચેક કરવા માટે બાળકોને દૂર રાખવાના છે, કારણ કે એસી વોલ્ટેજ છે, જે 200 ને ઘરમાં 240 થી 220 વોલ્ટેજ આવતા હોય છે. હવે અહીંયા તમે ટેસ્ટર જે છે એને બે રીતે ઉપયોગ, કારણ કે મારું અર્થિંગ અત્યારે જમીન સાથે છે, ન હોય તો અહીંયા પ્રકાશ થોડો ઝાંખો દેખાય. જો આપણું અર્થિંગ હોય અને ટેસ્ટર તમે ટચ કરો તો અહીંયા જે છે એલઈડી એ વધારે પ્રકાશિત થયેલી તમને જોવા મળશે. તો હવે આપણે વોલ્ટેજ ચેક કરવા છે મિત્રો. તો અહીંયા મલ્ટીમીટરને આપણે કેટલા ઉપર ગોઠવીશું? જો 200 ઉપર ગોઠવીએ તો 200 અથવા 200 થી નીચેના વોલ્ટેજ માપે છે. એટલે 200 આપણા ઘરની અંદર 220 થી 240 સુધીના વોલ્ટેજ આવતા હોય છે. એટલે મિત્રો અહીંયા તમે ગોઠવી નહીં શકો, 750 ઉપર આપણે ગોઠવવાનું થશે. હવે આપણે ચેક કરવાનું છે. તમે જોયું કે આ બાજુ બોર્ડની અંદર પ્લસ છે, આ બાજુ માઇનસ છે. તો આપણે એને ચેક કરીએ. ખાસ મિત્રો તકેદારી રાખવાની છે એસી વોલ્ટેજમાં, બરાબર. તો તમે જોઈ શકો છો મિત્રો કે મલ્ટીમીટરની અંદર એસી વોલ્ટેજ અત્યારે ઘરમાં 235-36 વોલ્ટેજ આવે છે. તો આ આપણે ચેક કર્યું, એસી કરંટ જે અત્યારે આપણે દરેક ઘરમાં આવે છે તે મલ્ટીમીટરની મદદથી એ ચેક કર્યું. હવે આપણે આગળ વધીએ મિત્રો. આ આપણે જોઈ લીધું. હવે પછીનું જે સિગમેન્ટ છે મલ્ટીમીટરમાં એને ચેક કરવા તરફ જઈએ. તે અત્યારે એક રજિસ્ટર તમારી સમક્ષ મૂકું છું, બરાબર. આ તમે જોઈ શકો છો, એને આપણે ચેક કરવાનું છે કે આ રજિસ્ટરમાં કેટલા ઓહમ છે તે. તો આપણે શરૂઆત આપણે નીચેથી 20 કે થી શરૂ કરવાનું છે, બરાબર. તો એક બાજુ આપણે પોઝિટિવ રાખીશું. નાના કેબલ છે વાયર, એટલે થોડી જોવામાં તકલીફ પડશે, બરાબર. તો એક જ સેકન્ડ માટે તમને જોવા મળશે 0, બરાબર. એને આપણે ઉલટાવીને પણ ચેક કરી શકીએ છીએ કેટલા ઓહમ આવી રહ્યા છે, બરાબર. તો અલગ અલગ રીડિંગ 0.26-27 બતાવે છે, બરાબર. તો આ જે છે એ કેટલા ઓહમ રજિસ્ટર છે તે બતાવે છે. હવે આપણે એમ્પિયર કઈ રીતે માપવા તે જોઈએ. તો મલ્ટીમીટરની અંદર એની બાજુમાં લાંબો લીટો પછી ટપકા આપેલા છે. તો એ જે છે એમ્પિયર કઈ રીતે આપણે માપી શકીએ? તો કોઈ પણ સર્કિટ હોય એમાં આપણે વીજ પરિપથ પૂર્ણ કરવાનો છે અને એમાં વચ્ચે બે કોઈ પણ વાયર કટ કરી અને એમાં પ્લસ અને માઇનસ જોડવાથી આપણે એમ્પિયર માપી શકીએ. ફોર એક્ઝામ્પલ, આ રીતે આપણે ડાયાગ્રામ દોરીએ. અહીંયા પ્લસ છે, માઇનસ છે, વચ્ચે લેમ્પ છે. તો વચ્ચેના ભાગની અંદર આપણે સર્કિટને કટ કરી અને ત્યાં આપણે પોઈન્ટ લગાવવાના થાય અને તેની મદદથી આપણે કોઈપણ વીજ પરિપથમાં એમ્પિયર માપી શકીએ. તો આપણે એને ફેરવીએ તો અત્યારે આપણે 200 મિલી એમ્પિયરની અંદર ગોઠવેલું છે અને આ રીતે ટચ કરવાથી આપણે કોઈપણ વીજ પરિપથની અંદર એમ્પિયર માપી શકીએ છીએ. હવે મિત્રો, આપણે મારા હાથમાં એક ડાયોડ છે, તમે જોઈ શકો છો. અહીંયા ડાયોડમાં આગળ પટ્ટી સિલ્વર કલરની તમને દેખાતી હશે, એ પ્લસ છે, આ બાજુ માઇનસ છે. તો અહીંયા આપણે સિલ્વર કલર બાજુ પ્લસ રાખવાનું અને પેલી બાજુ માઇનસ રાખવાનું, એટલે બીપ અવાજ આવશે. અવાજ આવ્યો તો એનો મતલબ એમ થયો કે આ ડાયોડ એ કમ્પ્લીટ ચાલુ છે. મારા હાથમાં એક કેપેસિટર છે, તેને ચેક કરવા માટે. હવે આને ખાસ ચેક કરવા માટે, કારણ કે જ્યારે તમે પાવર આપો ત્યારે એ ચાર્જ થાય છે, પછી એને ડિસ્ચાર્જ કરવાનો હોય છે.
તો અહીંયા પ્લસ અને માઇનસ આપણે જોઈ લઈએ, એ ચાલુ છે કે બંધ. વન સેકન્ડ માટે એ આપણે બતાવશે, બરાબર. તો અહીંયા રીડિંગ બતાવે છે, એટલે એનો અર્થ એમ થયો કે આ ડાયોડ ચાલુ છે. એને ડિસ્ચાર્જ કરવા માટે મિત્રો આપણે એલઈડીની મદદથી ડિસ્ચાર્જ કરી શકીએ, પણ આ ખૂબ નાના વોલ્ટેજનો છે એટલે લગભગ આને બહુ જરૂર પડશે નહીં ડિસ્ચાર્જ કરવાની. હવે આપણે એલઈડી ચેક કરીએ. મિત્રો મારા હાથમાં એક લાલ કલરની એલઈડી છે. હવે એલઈડીમાં એ ખાસ યાદ રાખવાનું છે કે જે વાયર મોટો હોય લંબાઈમાં એ પ્લસ છે અને નાનો હોય તે માઇનસ છે. તો પ્લસ સાથે પ્લસ જોડીએ અને માઇનસ સાથે માઇનસ. મોટો કેબલ હોય તો એ વચ્ચેથી ક્રેક થઈ ગયો છે કે કેમ તે ચેક કરવા માટે અહીંયા આ સિગમેન્ટનો ઉપયોગ કરી શકાય છે. જો બજર વાગે તો તમારે સમજવાનું કે આ વાયર કમ્પ્લીટ છે. જો વાયગુ બજર એનો અર્થ કે આ વચ્ચેથી ક્યાંય ક્રેક થયેલો વાયર નથી. તો આ રીતે મોટા ગમે તેટલો મોટો કેબલ હોય તેને આપણે ચેક કરી શકીએ છીએ. તો આ વિડીયો સૌ મિત્રો ગમ્યો હશે, બધાનો ખૂબ ખૂબ આભાર.